અરવલ્લી પહાડો પર આવેલું જગ વિખ્યાત ધામ અંબાજી ગુજરાતનું પ્રસિદ્ધ શક્તિપીઠ છે. અંબાજીમાં ભક્તોનું ભારે ઘોડાપૂર જોવા મળે છે. ગુજરાતની અંબાજી ગ્રામ પંચાયતના રાજકારણમાં ગરમાવો ત્યારે આવી ગયો જ્યારે અંબાજી ગ્રામ પંચાયતના પૂર્વ મહિલા ઉપસરપંચ કલ્પનાબેન પટેલ અને બીજા મહિલા સભ્ય લલિતાબેન પટેલ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને અંબાજી ગ્રામ પંચાયતમાં ચાલતી લાલિયાવાડીની ગંભીર ફરિયાદ કરી છે અને વારંવાર અરજી કરવા છતાં પણ ઉકેલાયેલી ફરિયાદોને પગલે આગામી સમયમાં પાલનપુર ખાતે આમરનાથ ઉપવાસ અને આત્મવિલોપન સુધીની ચીમકી ઉચ્ચારી છે. અંબાજી ગ્રામ પંચાયત કચેરીમાં વારંવાર રિટાયર્ડ થયેલા અને ઓછું ભણેલા મક્ખનસિંહ ચૌહાણને જ કેમ ફરીથી નોકરી પર રાખવામાં આવી રહ્યા હોવાની ફરિયાદને પગલે અંબાજીના રાજકારણમાં ગરમાવો સર્જાયો છે. આ અરજીમાં બે મહિલા સભ્ય દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે કે પંચાયતના આર્થિક હિતોને નુકસાન, સરકારના પરિપત્રને અવગણીને અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ અને તેમના બહુમતીવાળા સભ્ય ખોટા ઠરાવ કરીને નિવૃત્ત થયેલા કર્મચારીને જ વારંવાર મહત્વની જવાબદારી સોંપી રહ્યા છે. આ ઉપરાંત જે નિવૃત્ત કર્મચારીને આ જવાબદારી સોંપવામાં આવી રહી છે તે કર્મચારી માત્ર 7 ધોરણ જ ભણેલો છે. કલ્પનાબેન પટેલ અને લલિતાબેન પટેલ નામના સભ્યોએ અત્યાર સુધીમાં 24 પાનાની એક ગ્રામ પંચાયતના સભ્યો છે જેમના દ્વારા 24 પાનાના પત્રો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીમાં મોકલ્યા હોવા છતાં આજ સુધી આ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને ના છૂટકે જો યોગ્ય નિકાલ નહીં આવે તો જિલ્લા વિકાસ અધિકારી કચેરી આગળ આમરનાથ ઉપવાસ પર બેસવા ઉપરાંત આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. કલ્પનાબેન પટેલ અંબાજી ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે ફરજ બજાવતી હતી અને અત્યારે હાલમાં સભ્ય છું. અંબાજી ગ્રામ પંચાયતમાં મક્ખનસિંહ એમ ચૌહાણ કર્મચારી હતા જે નિવૃત્ત થયેલા છે, વયમર્યાદામાં નિવૃત્ત થયેલા છે. તો તેમને પહેલાં તો અમે ફરીથી રાખવા માટે ના પાડી, પરંતુ સેક્રેટરીશ્રી એમ કીધું કે જ્યાં સુધી નવો કર્મચારી ના આવે ત્યાં સુધી એમને રાખવા જરૂરી છે. તો અમે 3 મહિના માટે એમને રાખવા મંજૂર થયા, પરંતુ 3 મહિના પછી પણ એમને વારંવાર ઠરાવો કરી અને એમને રાખવામાં આવેલ છે. નવો કર્મચારી જે યોગ્ય લાયકાત ધરાવે છે એમને રાખેલા છે, છતાં પણ એમ મક્ખનસિંહ એમ ચૌહાણને ફરીથી વારંવાર સરપંચ તથા બહુમતી સભ્યોથી એમને વારંવાર રાખવામાં આવે છે. તો એમની કોઈ અત્યારે હાલ કોઈ લાયકાત નથી અને એમની કોઈ જરૂર પણ નથી. વડી કચેરીની મંજૂરી લેવા માં આવી, પરંતુ વડી કચેરીથી પણ મંજૂરી એમને મળેલ નથી. અને જે સેક્રેટરી સાહેબ છે જે જિલ્લા વિકાસમાંથી જે મૂકેલા છે કર્મચારી, એમને પણ ઠરાવ પ્રતિચ્છેદ કરવા માટે આગળ દરખાસ્ત કરેલી અને ઠરાવ એનો પ્રતિચ્છેદ થયો છે, છતાં પણ વડી કચેરીની ઉપરવટ જઈ અને સરકારશ્રીનો પરિપત્ર છે તેની પણ ઉપરવટ જઈ અને સરપંચશ્રી તથા જે અમુક સભ્યો છે તેમના દ્વારા વારંવાર એમનો ખોટા ઠરાવ કરવામાં આવે છે અને એમને ફરીથી રાખવામાં આવે છે. કારણ ખબર નથી કે કયા કારણથી કે કઈ લાલચથી રાખવામાં આવે છે અને એમની કોઈ જરૂર પણ નથી, તેમની કોઈ લાયકાત પણ નથી. એ ધોરણ 4 કે 5 ચોપડી ભરણે છે અને જે લાયકાત ધરાવે છે કર્મચારી હાલ ફરજ બજાવે છે, છતાં અંબાજી ગ્રામ પંચાયતને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને એ નુકસાન કોણ ભરપાઈ કરશે એ મારે ગ્રામ પંચાયત જોડે મારે જવાબ લેવાનો છે. અને અમે આગળ અપીલ પણ કરી છે, છતાં 3-4 મહિના થઈ જવા છતાં પણ વડી કચેરીથી પણ કોઈ હજી સુધી અમને જવાબ મળેલ નથી. અને જો આ જવાબ અમને સત્વરે નહીં મળે અને કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે એક અરજી કરી છે. તો અમે આમરનાથ ઉપવાસ ઉપર ઉતરીશું અને એમાંથી પણ કોઈ નિકાલ નહીં આવે તો અમે આત્મવિલોપન કરતાં પણ અચકાઈશું નહીં.